આગામી 15મી ઓગસ્ટને અનુલક્ષીને સરહદી જિલ્લાઓ કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં પોલીસને સાબદી બનાવી દેવાઈ છે. તકેદારીના ભાગરૂપે ચેકપોસ્ટો, રેલવે, હવાઈ અને બસ સ્ટેશનો તેમજ પ્રવાસન સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું છે. ખાસ તો દરિયાઈ બોર્ડર પર વધારે સુરક્ષા દાખવવામાં આવી રહી છે. 15મી ઓગસ્ટને હાલની સ્થિતિને ધ્યાને લઈ સરહદી કચ્છ જિલ્લામાં એલર્ટ આપી દેવાયું છે. હાલની સ્થિતિએ રણમાં પાણી ભરાયા હોય, પાકિસ્તાન અહીં કોઈ અટકચાળો કરે તેવી સ્થિતિમાં નથી, પરંતુ દરિયાઈ કે હવાઈ સીમાએથી કાંકરી ચાળો કરે તેવી શક્યતા સેવાઈ રહી છે. સરહદી ક્ષેત્રમાં આવતા પશ્ચિમ કચ્છ, પૂર્વ કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની સરહદોમાં ચોંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. બોર્ડર રેન્જના IGDB વાઘેલાએ જણાવ્યું હતું કે હાલની સ્થિતિ જોતા રણ સરહદે આર્મી તૈનાત છે અને બીજા લેયરમાં રાઉન્ડ ધી ક્લોક પોલીસ જવાનો પહેરો આપી રહ્યા છે. તો ઊંટ અને પગી વડે પેટ્રોલિંગ શરૂ કરાયું છે. ખાસ તો દરિયાઈ સીમાએ વધુ સુરક્ષા દાખવવામાં આવી છે. કચ્છમાં કંડલા અને મુંદ્રા મરીન પોલીસને એલર્ટ આપી દેવાયો છે. IGA પણ લખપતના મેડી બંદરથી અબડાસાના પિંગલેશ્વર અને જખૌ બંદરની, તો SPએ મુંદ્રા પોર્ટની સુરક્ષા ચકાસી હતી. એજન્સીઓ સાથે સંકલનમાં રહી પોલીસ તંત્ર એલર્ટ મોડમાં છે. નોંધનીય છે કે કચ્છમાં તાજેતરમાં જ કરોડોનો ડ્રગ્સ દરિયાઈ માર્ગેથી ઘૂસી આવ્યો હતો અને સમયાંતરે પકડાય છે. હજી પણ શોધખોળ ચાલુ છે ત્યારે નાપાક તમામ ગતિવિધિઓ પર ચાંપતી નજર રખાઈ રહી છે. કચ્છ પૂર્વ અને પશ્ચિમમાં જો દરિયા કિનારો અને લેન્ડ બોર્ડર જોઈએ તો ઘણા સમયથી એલર્ટ છીએ જ, અને વચ્ચે પણ અમારા DG સાહેબે 3-4 વિડીયો કોન્ફરન્સ કરી હતી કે હવે જે ભય વધ્યો છે એ કોસ્ટ લાઇનનો વધ્યો છે. એટલે દરિયાના મરીન પોલીસ સ્ટેશનમાં સતર્કથી પૂરેપૂરો સ્ટાફ ભરી દેવામાં આવ્યો છે અને બોર્ડર ફેન્સિંગ ઉપર પણ BSF પછી સેકન્ડ લેયરમાં અમારા માણસો પેટ્રોલિંગ કરે છે. ચાર જિલ્લામાં 2 જિલ્લાને ખાલી બોર્ડર લાઇન લાગે છે. ત્યાં કેટલીક જગ્યાએ અમે કેમલ પેટ્રોલિંગ કરીએ છીએ. ઊંટના અમારી પાસે સંખ્યા ઘટી ગઈ છે, પણ કેમલ પેટ્રોલિંગ પગી સાથે જાય છે. કેટલાક જે મોટરેબલ રોડ છે ત્યાં મોટરસાઇકલ પેટ્રોલિંગ કરે છે. ખાસ કરીને બનાસકાંઠા નડાબેટથી માંડીને સુઈગામ અને માવસરી વિસ્તારમાં વધારે સતર્ક રહે છે, અને અહીંયા જખૌથી મેડી સુધીનો દરિયા કિનારો જે ઓપન સી છે ત્યાં પણ અમે બહુ જ એલર્ટ છીએ મરીન પોલીસ સ્ટેશનમાં. અને પશ્ચિમમાં, પૂર્વમાં કોઈ ખાસ કંડલા સાઈડે કોઈ એટલી ઘૂસણખોરીની શક્યતા દેખાતી નથી, પણ કંડલા મહત્ત્વનું બંદર હોય ત્યાં પણ અમે એક એલર્ટ સિચ્યુએશન કરી દીધી છે. પાર્લામેન્ટમાં જે સોમવારે જે સાપ્રાંત પરિસ્થિતિમાંના જે સરકારે નિર્ણય લીધા એના પહેલાં જ હું લખપતથી માંડી અને પિંગલેશ્વર સુધી મેં વિઝિટ કરી છે. એ અંગે મિટિંગ પણ થઈ ગઈ હતી. એટલે 15મી ઓગસ્ટ માટે તો અમે એલર્ટ હતા જ, પણ હાલની પરિસ્થિતિને ધ્યાને આપીને આજે પણ ઘણી સૂચના, એવો કોઈ પેનિક નથી પણ એલર્ટ રહેવાની સૂચના છે કે ફરી કોઈ એવો આતંકવાદી હુમલો કરવા માટે કોઈ ઘૂસી ના જાય. ઇવન ડ્રગ્સ બાબતે પણ અમે એલર્ટ છીએ. લોકોને સલાહ આપીએ છીએ કે જે આવા બિનવારસી પેકેટ મળે છે એ પોલીસમાં જમા કરાવે, એવી બિનવારસી વસ્તુને અડે નહીં. અમે એન્ટી સબોટેજ ચેક અને બોમ્બ ડિસ્પોઝલ ટીમ સિફર ડોગથી પણ પેલું કરીશું. કોઈ શંકાસ્પદ વ્યક્તિ, અજાણ્યો વ્યક્તિ દેખાય કે ભલે ઇન્ડિયન હોય છતાં પણ એની પ્રવૃત્તિ શંકાસ્પદ જણાય, એની જે વાતચીત કરવાની ઢબ, એની જે બોડી લેંગ્વેજ, તો તરત પોલીસને જાણ કરે. અને આવી રીતે બહારના જે મજદૂરો છે એના ઉપર પણ વોચ રાખી રહ્યા છે, અને ઇવન જે અહીંયા જે કાશ્મીરી સ્ટુડન્ટ રહે છે એને પણ અમે બહુ સારા સંભાળ લઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ જાતનો કોઈએ, કોઈ પ્રજાએ કોઈ ભય અનુભવવાની જરૂર નથી. 15મી ઓગસ્ટ બહુ શાંતિથી પસાર થઈ જશે અને એના પછી પણ હાલના ડેવલપમેન્ટ જોઈ અને અમે બહુ લાંબા સમય સુધી એલર્ટ રહેવાનું છે. કૌશિક છાયાનો રિપોર્ટ, કચ્છ.